आज नव दुर्गा रंगे रमे, रंगे रमे आनंदे रमे, आज नव दुर्गा रंगे रमे। आदित्य आगा अलबेली अम्बा, आदित्य आगा अलबेली अम्बा, मंडप माँ भमे, मंडप माँ मत वाले भमे, आज नव दुर्गा रंगे रमे, रंगे रमे आनंदे रमे, आज नव दुर्गा रंगे रमे। वंश मां वृद्धि दे बाकबानी, हृदय मां ज्ञान दे, चित्त मां ध्यान दे, अभय वरदान दे शंभुरानी। दुख को दूर कर, सुख भरपूर कर, आश्रम पूर्ण कर दास जानी। सजन सो हित दे, कुटुंब सो प्रीत दे, जंग मां जीत दे। मां भवानी तू जंग मां जीत दे, मां भवानी तू जंग मां जीत दे, मां भवानी। दर्शन थाता मन हर खाता ने, राष्ट्र माता रुमा जुमा, तो दुश्मन डरता परोड भरता, देवता कहता इन्हें खमा खमा। सौना दुखड़ा जाता सुख वरता, तन छंद गवाता, नमा नमा आवी सौ आगे, रक्षण मांगे अम्बा बोले, खमा खमा मारी अम्बा बोले, खमा खमा मारी अम्बा बोले, खमा खमा। विश्व नीड है कुटुंब वसुधा, साथ से है उद्धार। अनेक हैं और एक भी है, हम करते देश से प्यार। वंदन करते मातृभूमि को, बहती प्यार की धारा। सारे जहां से अच्छा है ये हिंदुस्तान हमारा, ये हिंदुस्तान हमारा, ये हिंदुस्तान हमारा। सबका साथ हो विकास, सबका
सबका बांटने से है बढ़ता, सबका साथ विकास सबका बांटने से है बढ़ता, हाथ हाथ में साथ साथ में कटता मुश्किल रास्ता, हाथ हाथ में साथ साथ में कटता मुश्किल रास्ता। भारतवासी के चेहरे पर आई नई मुस्कान, हमारा भारत देश महान, देश महान, हमारा भारत देश महान। हो, भारत हमारा भारत श्रेष्ठ भारत, एक भारत हमारा भारत, एक भारत भारत। હલો, એવું નથી લાગતું કે ક્લબ ઓફ સેવનનું આ ધ ફોરમનું આ આપણું જે ફોરમ છે એ તાળીઓ પાડવામાં ક્યાંક ઓછું પડ્યું એવું નથી લાગતું? મને મને એ પણ કહેવા દો કે અમારા મિત્ર ચેતન જેઠવા, જે લોકનૃત્ય ક્ષેત્રે બહુ જ મોટું નામ છે ભારતમાં અને ગુજરાતમાં, એટલે મેં એને હમણાં બોલાવીને કહ્યું કે દોસ્ત, આખો શો ડિઝાઇન ક્યાં થયો, કોણે કર્યો, કોઈને ક્રેડિટ આપવાની હોય તો કલાકાર તરીકે મારું નામ પણ ક્યાંક આવે તો મને ગમે. તો આ તમામ કલાકારોને એમણે બે ચાર જણાને પૂછી લીધું તો કે ના, આમાં કોઈનું નામ નથી આપવાનું, આ આપણા ગુજરાત માટેનું સમર્પણ છે સાહેબ. આ 90 જણા, 90 કલાકારો અને આટલું સરસ કચ્છ કાઠિયાવાડ મેં જેમ અલગ અલગ પ્રદેશોની વાત કરી હતી એ તમામનું આટલું પ્રદર્શન, અને મારે ને તમારે તો ખાલી 20 મિનિટ જોવાનું હતું સાહેબ. એ લોકો તો અહીંયા બપોરે 10-11 વાગ્યાથી એમના મેકઅપ ને વસ્ત્રો ને આ બધી જ તૈયારી કરી અને એક સરસ મજાનું પરફોર્મન્સ આપ્યું છે. તમામ કલાકારોને આપણે ધન્યવાદ આપીએ. આખો એ આયના પરિવાર, TV9 નેટવર્ક પરિવાર તમામ કલાકારોનો આભાર માને છે. થેન્ક યુ, થેન્ક યુ, બિગ થેન્ક યુ, થેન્ક યુ. જો હમણાં મને જ્યારે મેં કહ્યું એટલે કહ્યું કે આખી ડિઝાઇન, આખી કોરિયોગ્રાફી છે ને એ અમારા એક સરસ મજાના મિત્ર ચલો ગુજરાત ને ચલો ઇન્ડિયામાં પણ અમેરિકામાં અનેકવાર એણે કાર્યક્રમો ડિઝાઇન કર્યા છે. આખો શો ડિઝાઇન કર્યો છે અંકુર પઠાણે. અંકુર પઠાણ, એના નામે પણ આપણે જોરદાર તાળીઓથી એને અંકુરને યાદ કરીએ અને અંકુરને વધાવીએ. જો આ કલાકારોમાં કેટલું હોશ આવી ગયા કે આમ અંકુરનું નામ આવ્યું, કારણ કે કોરિયોગ્રાફરનો બહુ જ મહત્વનો રોલ હોય છે મિત્રો. હાય, હાઉ આર યુ? વન્સ મોર તો નહીં થઈ શકે સાહેબ, કારણ કે ઘણા બધા કાર્યક્રમો પણ છે ને એમની પણ મહેનત હોય છે, પણ આપણે ફરી ક્યારેક આપણા જ કાર્યક્રમોમાં એમને બોલાવીશું. જ્યાં જ્યાં હા એવું થઈ શકે કે આપણે જ્યાં છીએ ત્યાં રહીને ભવિષ્યમાં કોઈ કાર્યક્રમમાં આપણે હોઈએ તો આ કલાકારોને આપણે નિમંત્રિત જરૂર કરીશું. થેન્ક યુ, થેન્ક યુ. ચિરાગભાઈ, હવે પછીના સેશનમાં આપણે આગળ વધવા જઈ રહ્યા છીએ. સ્ટેજની થોડી વ્યવસ્થાઓ ગોઠવણ થઈ જાય એટલે હવે પછી જે સેમિનાર છે, જે સેશન છે,
હવે પછી જે કાર્યક્રમ છે વોઇસ ઓફ ગુજરાતી ઓન વર્લ્ડ સ્ટેજ, સમગ્ર વિશ્વમાં ગુજરાતનો અવાજ ક્યાં છે, અને એના જે વક્તાઓ છે રોહિત વઢવાણા, ઇન્ડિયન ડેપ્યુટી હાઈ કમિશનર ટુ કેન્યા, અને નિમિષા માધવાણી, યુગાન્ડન હાઈ કમિશનર ટુ ધ યુકે, યોગેશ પૂંજા, ડિપ્લોમેટ ફ્રોમ ફિઝી, અને એની સાથે સાથે જ આ આખો શો એટલે કે આખી સેશન જે વાતચીતની સંવાદ જે કરવાના છે એ છે આપણા સૌના લોકપ્રિય વક્તા, લેખક, મોટિવેટર અને સરસ મજાના મિત્ર જય વસાવડા. એમને સાથ આપશે શિવાની. તો મિત્રો, થોડી સ્ટેજની વ્યવસ્થા, ખુરશીઓને પોડિયમને એ ગોઠવાઈ રહ્યું છે. એ દરમિયાન આપણે આ કાર્યક્રમમાં હવે આગળ વધીશું અને આ ત્રણેય વક્તાઓ પાસેથી આપણે કંઈક એવી વાત સમજીશું, જાણીશું કે જે એક ગુજરાતીને વિશ્વમાં ટોચ પર કેમ બેસાડે છે. એક ગુજરાતીના લોહીમાં, એક ગુજરાતીના જીન્સમાં એવું શું છે. વાતો તો આપણે બધા જ કરીએ છીએ, પણ અનુભવનું સત્ય હોય છે ને એ જુદું હોય છે. આપણે ગુજરાતી તરીકે આપણી તો વાત કરીએ જ, બરાબર છે, પણ મારો અનુભવ જુદો હોય, તમારો જુદો હોય. આપણે વિદેશોમાં ગયા હોય અને ત્યાં આપણે જે રીતે ગુજરાતી અને ગુજરાતી કલ્ચરને માણ્યું હોય, ત્યાંના લોકોના સન્માનને જોયા હોય, એ લોકોએ જે ગતિ કરી છે એને જોયું હોય, પોતાની આંખે જોયું હોય, એ પોતાની આંખે જોયેલી વાત જ્યારે રજૂ થાય ત્યારે એનો વિશેષ આનંદ હોય છે મિત્રો. એટલે આઈના અને TV9ની આ એક એવી પહેલ છે. હજી 2-3 આવી સેશન છે અને પછી વેલિડિક્ટરી ફંક્શન તરફ આપણે જઈશું. મારા ને તમારા હૃદયમાં સરસ મજાના આ 2 દિવસના મીઠા સંભાળા રહેશે. આમાંના ઘણા બધાએ કદાચ મુંબઈના ભાગવાડીમાં જે નાટકો થતા હતા, દેશી નાટક સમાજના, એ ક્યારેક કદાચ જોયા હશે અથવા તો સાંભળ્યા હશે એના વિશે. મને પણ ત્યાં જવાનો અવસર મળ્યો છે. ક્યારેક નાટક નથી જોયા, પણ એ વિસ્તારને મેં બ્રીથ કર્યો છે. એ નાટ્ય સંગીતનું એક સરસ મજાનું ગીત છે, મીઠા લાગ્યા તે મને આજના ઉજાગરા, જ્યોતિથી વાલાની વાટ રે. એવું જ એક બીજું ગીત છે, સાહિબો મારો ગુલાબનો છોડ. અને એવું ત્રીજું ગીત મારે તને જે કહેવું છે, તમને માત્ર બાળપણના જ સંભાળના સાંભળે એવું નથી સાહેબ. મારે તો આ 1-1.5-2 મિનિટ મને વિરલે કહ્યું કે 1 મિનિટ તમે સરસ મજાની રસપ્રદ વાત કરો. એટલે સંભાળના કોને ના ગમે, એટલે હું સંભાળનાની વાત લઈ આવ્યો. હમણાં અહીંયા હું સીધો આમ જઈને પૂછું ને કોઈને, આઈધર મે બી જુડી ઓર એનીવે, મારા ગ્રુપના આશીષભાઈ હોય કે વઢવાણા સાહેબ હોય, આમ સીધા માઇક લઈને આપણે પૂછીએ કે સાહેબ છેલ્લી વિશ્વકપ કોણ જીત્યું હતું, વર્લ્ડમાં કોણ બ્યુટી ક્વીન ખયું હતું, આવા 5 સવાલ પૂછીએ ને તો 5માંથી એકે ના આવડે એવું બને. પણ મને અને તમને, અહીંયા જેડી અંકલ બેઠા છે, એમને હમણાં પૂછીએ કે સાહેબ તમારા પ્રાથમિક શાળાના શિક્ષકો યાદ છે, તો 1 નહીં 5 નામ આપશે સાહેબ. આ 5 નામ એટલે યાદ રહે છે કે એણે મારા ને તમારામાં સંસ્કારનું સિંચન કર્યું છે. આ 5 નામ એટલે યાદ રહે છે આપણને કે એણે કેમ જીવાય ને, કેમ બેસાય, કેમ ઊભા થવાય. મા બાપ આવે ત્યારે પગ લાંબા કરીને ન બેસાય, આપણા પગ પાછા આવવા જોઈએ. આ શીખવનાર કોઈ હોય ને તો એ સ્કૂલનો, પ્રાથમિક શાળાનો ટીચર હોય છે. એટલે મારીને તમારી પર એની અમીપ છાપ પડી હોય છે. આ સંભાળના તમે એક મિત્રને ક્યારેક મળ્યા હો અને પછી 5-10 વર્ષે મળો. સાહેબ અમે તો એવું પણ અનુભૂત કર્યું છે કે એક જ શહેરમાં તમે હો, એક બિલ્ડિંગમાં હો, અને 2-4-5 મહિને મળો, પણ અંદર જો મળવાનું એક વિરહનો ભાવ હોય ને તો જ્યારે મળીએ ને ત્યારે દિવાળી હોય છે. હા, કેલેન્ડરની જરૂરિયાત છે, કારણ કે કેલેન્ડર મને ને તમને કહે છે કે દોસ્ત આજે દિવાળી છે. મને ને તમને કેલેન્ડર કહે છે કે દોસ્ત આજે વસંત પંચમી છે. પણ એક સાચો મિત્ર મળે, એક સાચો પ્રેમી મળે, અને આઈના અને TV9નું આ ફંક્શન, આ 2 દિવસીય પ્રવાસી ગુજરાતી પર્વ જો મળે ને તો અત્યારે પણ દિવાળી જ છે, અત્યારે પણ વસંત ઋતુ જ છે. અને એ વસંત ઋતુના વધામણા અંદરથી થતા હોય, એ અજવાળા મારીને તમારી અંદરથી થતા હોય. અને આ બધાને સમજી શકીએ એને માટે ક્યાંક આપણી દિશા પણ હોવી જોઈએ, આપણી સાચી દિશાની ગતિ હોવી જોઈએ. સદગુરુ તમે કોઈ વ્યક્તિને પણ માની શકો, સદગુરુ તમે કોઈ પુસ્તકને પણ માની શકો, સદગુરુ તમે એક વૃક્ષને પણ માની શકો જે તમને કોઈક સમજ આપે છે. તો
તો મિત્રો, મારો સમય મારે જે પસાર કરવાનો હતો એ મેં પૂરો કર્યો છે. અને હવે જયભાઈ જોરદાર તાળીઓથી વધાવીએ. જય વસાવડા. જયને કહીએ કે જયકારા. એટલી સરસ રીતે વાત કરતા હોય. એ તો FB માં લખે કે હવે હું સુરત છું ને સુરતથી જઈ રહ્યો છું અમારા આઈના અને TV9ના ફંક્શનમાં 2 દિવસ જોરદાર જલસો કરવાનો છે. અને 2 દિવસથી આપણે બધા જ જલસો કરીએ છીએ. એની સાથે શિવાની સાથ આપી રહી છે. અને એમને જ વિનંતી કરીએ કે ફરી નિમંત્રિત વક્તાઓને પણ બોલાવે. હાલો હાલો. ઓકે, તો હવે આપણું જે નેક્સ્ટ સેશન છે એમાં વૈશ્વિક મંચ પર ગુજરાતીઓનો અવાજ, આ વિષય પર એક સંવાદ થવાનો છે જેમાં ગુજરાતીઓ હજી પણ ક્યાં ક્યાં પહોંચી શકે છે અથવા વિશ્વના એવા મિત્ર દેશો કે જ્યાં હજી પણ ગુજરાતીઓ માટે કોઈ અવકાશ હોય, તો એ વિશે આજે અહીંયા ચર્ચા કરવી છે, જેથી કરીને એક વિન વિન સિચ્યુએશનમાં ક્યાં આપણે બંધ બેસતા રહી શકીએ છીએ તેની આજે ચર્ચા કરવી છે. મારી સાથે જય વસાવડા આજે મંચ શેર કરી રહ્યા છે, એટલે એ પણ એક અલભ્ય બાબત કહી શકાય. થેન્ક યુ શિવાની. અને તમે જે વાત કરી એનો વિષય ખાલી ખોલવા માટે, પછી તો તમે બધા ગેસ્ટને બોલાવો, કે એવી સરસ મજાની વાત છે કે 2 પંક્તિઓ લખાણી ગુજરાતી ભાષામાં. આપણે આપણી ભાષાની, મૂળિયાની, સંસ્કૃતિની, વારસાની ચર્ચા કરીએ છીએ. હમણાં બહુ જ સરસ મજાનું એ પરફોર્મન્સ બધાએ માણ્યું. અને આમ જમ્યા પછીનું ઘેન થોડું ચડ્યું હોય તો ઉડી પણ ગયું, એટલી એનર્જી આવી ગઈ. તો પાછળ ગુજરાતનું ઘરેણું કહેવાય એવા 2 અમારા સંગીતકાર મિત્રો બેઠા છે, શ્યામલ સોબિલ. અમે વાતો કરતા હતા એમની સાથે. એમ કહેતા હતા કે ગુજરાતી ભાષા નહીં હોય તો આ ગરબો નહીં હોય, આ ગીત નહીં હોય, આ તાલ, આ નૃત્ય, આ ઠેકા, આ રંગ નહીં હોય. તો આ ભાષાના ખજાનામાં પણ કશુંક સ્પેશિયલ પડેલું છે શિવાની. અને આપણે જે વાત કરીએ છીએ ગ્લોબલ ગુજરાતી, વિશ્વના ગુજરાતી, તો ગુજરાતી ભાષામાં એવું લખાયેલું છે કે જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. એટલે અમારા કેટલાક મિત્રો મજાકમાં એવું કહે છે કે સદાકાળ દાળ ભાત, પણ દાળ ભાત નહીં, ગુજરાત. જ્યાં ગુજરાત વસે ત્યાં ક્યાંક અથાણું વસ્તુ હોય, ક્યાંક ગરબો વસતો હોય, ક્યાંક સરસ મજાની ગુજરાતી સાડી તમે જેમ પહેરી છે એ વસ્તી હોય, ક્યાંક અમારા જેવા કાઠિયાવાડી બોલતા હોય એની લઢણ જે બોલવાની હોય એ વસ્તી હોય, ક્યાંક ચાનો સ્વાદ અને ક્યાંક ગળાનો સાદ, આ બધું ગુજરાતમાં વસ્તુ હોય. પણ એની સાથે મહત્વની વાત એ છે કે એક પંક્તિ એવી લખાયેલી છે કે એ તે કેવો ગુજરાતી જે હોય કેવળ ગુજરાતી. ઉમાશંકર જોશીએ એવું લખ્યું. આ જ શહેરની અંદર માત્ર ગુજરાતી જ હોય તો એ તો અભિમાન થઈ ગયો, અહંકાર થઈ ગયો. એ તે કેવો ગુજરાતી જે હોય કેવળ ગુજરાતી. જેમ કૃષ્ણ રહે ગુજરાતમાં પણ હોય આખી દુનિયાના, આખા બ્રહ્માંડના, એમ ગુજરાતીઓનું છે. ને આપણે એવા 4 ગુજરાતીઓને બોલાવાના છે કે જે છે ગુજરાતી પણ કેવળ ગુજરાતી નથી. બિલકુલ. અને કેવળ ગુજરાતી ના રહીને એક વૈશ્વિક ઓળખ બનાવી છે, દેશ આખાને પણ તેઓએ એક ગૌરવ અપાવ્યું છે. એવા ગુજરાતીઓને આજે આપણે મંચ પર આમંત્રિત કરી રહ્યા છીએ. આ મહામંચ કે જ્યાં એક મહાસંવાદ થવા જઈ રહ્યો છે, જેમાં ફરી એકવાર ગ્લોબલ ગુજરાતીની એક ઓળખ છતી થશે અને સાથે જ એમના વિચારોનું આદાન પ્રદાન કરીને આ સેશનને આગળ વધારીશું. હું મંચ પર ઇન્વાઇટ કરવા માંગીશ રોહિત વઢવાણાજીને, કે જે ઇન્ડિયન ડેપ્યુટી હાઈ કમિશનર કેન્યા છે. તાળીઓ બંધ ના થવી જોઈએ. મહેમાનોને આપણે વધાવવાના છે અને એ પોતાના વિચારો અહીંયા મૂકી રહ્યા છે, તો તાળીઓના ગડગડાટથી એમને સ્વાગત કરીશું. સાથે જ હું નિમિષા માધવાણીને બોલાવવા માંગીશ, જે યુગાન્ડા હાઈ કમિશનર ટુ ધ UK ની ડેઝિગ્નેશન છે તેમની. નિમિષાબેન. યોગેશભાઈ પૂંજા, કે જે ડિપ્લોમેટ ફ્રોમ ફીજી, તેઓ પણ મંચ પર આવે અમારી સાથે અને આ સંવાદમાં ભાગ લે. અને આસિફ યુસુફ કરીમ, કે જેઓ કેન્યન ક્રિકેટર છે અને તેઓ પણ આ ક્ષેત્રમાં ખૂબ સારું યોગદાન આપી રહ્યા છે. ગુજરાતીઓ માટે પણ ઘણું ખરું તેઓ કરી રહ્યા છે. તેમને પણ હું આમંત્રિત કરીશ આ મંચ પર. હાઈ કમિશનર થેન્ક યુ સર.
આ તમામ એવા દેશોના પ્રતિનિધિ છે કે જે દેશો સાથે ભારત એક મિત્રતાસભર સંબંધ ધરાવે છે. પણ એક ગુજરાતી તરીકે હંમેશા આપણને એવું થશે, એવો સવાલ સતત થશે કે આમાં મારો લાભ શું? એટલે આજે તમારા રસના વિષય પર અહીંયા પણ ચર્ચા થવાની છે અને કેવી રીતે એક સાનુકૂળ વાતાવરણ આગામી દિવસોમાં પણ આપણે બનાવી શકીએ છીએ, બનાવીને ટકાવી શકીએ છીએ, એના વિશે પણ આજે ચર્ચા કરવી છે. જયભાઈ, તમે પ્રશ્નોની શરૂઆત કરો. થેન્ક યુ. બધા જ વ્યક્તિઓ એવા છે કે જે ક્યાંક ને ક્યાંક મેં કીધું એમ ગુજરાતી જીન્સ, ડીએનએ વાળા જીન્સ, પેલા ડેનિમ વાળા નહીં, એ લઈને જીવે છે. પણ એની સાથે આપણે વાત થઈ એમ ગ્લોબલ પણ થયા છે. દરેકની પોતાની એક કહાની છે જેટલા બેઠા એમની. આ રોહિતભાઈનો તમે ન્યૂઝ સ્ટોરી વાંચેલી કે ગુજરાતમાંથી આઈએએસ થાય એ પણ એક મોટી ઘટના ગણાય, એમાંથી આઈએફએસ થાય કોઈ વ્યક્તિ, એમના કુટુંબ જ ઘણાને ખબર નહોતી કે આઈએફએસ એટલે શું. પછી એ લેખક પણ થઈ ગયા આઈએફએસ થઈને. યોગેશભાઈ હમણાં જ પાછળ અમારે વાતો થતી હતી કે ભાઈ અમારા પરજિયા સોની છે, મેં મારા એક મિત્રએ કહ્યું. મેં કહ્યું આ ગુજરાતીઓની એક લાક્ષણિકતા છે, ટ્રેનમાં બેઠા હોય તો બે ઢેબરાની એક્સચેન્જ કરીને પણ કોણ છે, ક્યાંથી, મૂળ ક્યાંના, એ બધું ગોતી કાઢે. યોગેશભાઈ ઓસ્ટ્રેલિયા અને ભારત બંને ખાતે એક ભારતીય વ્યક્તિ હોય, એમાં એક ગુજરાતી હોય, એ પાછી ભારતમાં જ હાઈ કમિશનર તરીકે આવે એવી વ્યક્તિ છે. માધવાણી ફેમિલી તો બહુ જ ફેમસ ફેમિલી છે. હું પ્રિય મોરારી બાપુની કથામાં ગયેલો ત્યારે એમનું હોસ્ટિંગ આખું કથાનું ત્યાં કરેલું. હું ત્યારથી બેનને ઓળખું, નિમિષાબેનને. અને ડોલર પોપટ આપણા બહુ જ સરસ મજાના એક ડિપ્લોમેટ છે, લંડનની અંદર બ્રિટિશ સરકાર સાથે જોડાયેલા. તો એમનું યુગાન્ડા સરકાર છે એક ગુજરાતી મહિલાને, આસિફભાઈ, એ મોકલે છે, કારણ કે તમે કેન્યાથી છો એટલે યુગાન્ડા તમારું પાડોશી થાય. તો એ મોકલે છે બ્રિટનની અંદર हाई कमिश्नर तरीके. ये दुनिया कितनी गोल है, कितनी छोटी है, कितनी सिमटी हुई है. અને આસિફ કરીમ સાહેબને તો અમે કેન્યા જે વર્લ્ડ કપમાં પહોંચ્યું હતું આગળ ને આગળ ત્યારે રમતા જોયેલા છે. અને વેરી ઇન્ટરેસ્ટિંગ શિવાની કે એક એવા સ્પોર્ટ્સના જે હાઈ કમિશનર એમ્બેસેડર્સ જે આપણી વચ્ચે બેઠા છે, આ એક સ્પોર્ટ્સના એમ્બેસેડર એમની વચ્ચે બેઠા છે. એ એવા એમ્બેસેડર છે કે જે ડેવિસ કપ ઓફ ટેનિસ અને વર્લ્ડ કપ ઓફ ક્રિકેટ બંને ટુર્નામેન્ટ રમેલા છે. ધીસ ઇઝ વેરી યુનિક. આ ઇલોન મસ્ક જેવું છે કે રોકેટ પણ ઉડાડવાનું અને કાર પણ ચલાવવાની. તો આ બહુ ઇન્ટરેસ્ટિંગ આપણી વચ્ચે કોરમ છે. તો હું બધાને કોમન સવાલ પૂછું, જે કદાચ અહીં બેઠેલા બધાના અનુભવો પણ હશે અને જે અમારા જેવા નહીં રહેતા હોય વિદેશમાં એનો પ્રશ્ન પણ હશે કે ગુજરાતી હું, તમે પેઢીઓથી બહાર હો, તમે બીજા દેશની સરકાર સાથે અને સંસ્કૃતિ સાથે પણ જોડાઈને કામ કરતા હો, તમે રિપ્રેઝન્ટેશન કર્યું છે, ચારે ચાર વ્યક્તિઓ એવી છે જેણે અલગ અલગ સરકારોને રિપ્રેઝન્ટ કરી છે. ત્યાં તો આપણે એમ ન કહી શકીએ કે ના ના હું તો પહેલાં ગુજરાતી, હું તો પહેલાં ભારતીય, પછી બીજું. આ બેલેન્સ તમે બધા કેવી રીતે કરો છો? રોહિતભાઈને આ સવાલ થોડો ઇઝી છે, બરાબર, કારણ કે એમને બેલેન્સ જુદી રીતે કરવાનું, સામેવાળાને ગુજરાતી પણ ઓછું દેખાય અને ગ્લોબલ વધારે લાગે એવું કરવાનું છે. બાકીના ત્રણેય માટે તો આ બહુ ઇન્ટરેસ્ટિંગ સવાલ છે કે તમે બેલેન્સ કેમ કરો છો, ગુજરાતીપણું અને વિશ્વ નાગરિકપણું. માઇક સામે જ પડ્યા છે ટેબલ ઉપર, હું આપને આપું હાથમાં. ચાલુ થશે. તમારે સૌને જય શ્રી કૃષ્ણ. તમે જોયું હશે કે એમાં એક સિક્કો છે અને હું જણાવી પહેર્યું છે અને ગટાઈમાં પંથી છે. અમારું જે એન્સેસ્ટ્રી જે છે એ વૈષ્ણવ સંપ્રદાયના, અને અમે જ્યાં પણ જાય જૈન ફૂડ, વેજીટેરિયન, ટી ટોડલર્સ, અને જે પણ કોઈ વેજીટેરિયન હોય અને ટી ટોડલર હોય, being a diplomat is a challenge because તમારે ફંક્શન્સમાં જાઓ હોય, ઇન્ડિયામાં you have almost 75 countries, 175 countries, and out of that તમારે every day તમારે કંઈ ના કંઈ ફંક્શનમાં જવું પડે. અને it's difficult to balance this thing, but we have to attend because it's a matter of diplomacy. અને તમે આ જોયું હશે, I have put a bottle of Fiji water in front of me. This is diplomacy. This is showcasing हमारो जे background છે. જે તમારો ક્વેશ્ચન જે હતું કે how do you balance, આમાં પહેલા ફેર
તો જે કન્ટ્રીને અમે રિપ્રેઝેન્ટ કરીએ છીએ મારું ઇન માય કેસ વોઝ ફિજી મારા બાબુજી ફિજીમાં બોર્ન છે હું પણ બોર્ન છું ફિજીમાં તો અમે ફિજીમાં હવે 5 generations ગુજરાતી છે હવે it's a big simulation of being Gujaratis but at the same time being Fijian. So I represent Fiji and my interest in Fiji is paramount, but at the same time my culture reflects the Gujarati in me. So that's the reason I said it's important I show you my red tail. એક વાર હું એરપોર્ટમાં હતો in Sydney airport અને यहाँ पर તમે લાઉન્જમાં જાઓ the loungeમાં તમારે they you give a ticket and તમારે they'll call you when you're ready for boarding. તો lady આવી they કે time for boarding Mr. Punja and I picked the ticket up and the ticket ના વાહેમાં લખેલું હતું red tail આ મારો ઓળખાણ તો હું છે કે આપણે પહેલાં ગુજરાતી વાત કરીએ આપણું ખાવા પીવાનું ગુજરાતી આપણું થિંકિંગ પણ ગુજરાતી હોય આ જે ડિપ્લોમસી જે છે today it's called economic diplomacy rather than political diplomacy. Political diplomacy is a very common thing. We also have sports diplomacy. We have cultural diplomacy. So we work on the different fields to excel our interests. But balancing is a difficult act. But for me, my beliefs are more important. But at the same time, my country is just as important. So nice. क्या बात है. Thank you very much. First and foremost, I want to thank the organizers, TV9, Adani Group, for this invitation that I think is a very welcoming gathering. And I'm hoping that from here on, more things, much better things that NRI can contribute to our beloved country. My forefathers, 1926માં મુંબઈથી ગયા હતા અને પહેલાં એક કેરા અને મુન્દ્રાથી હતા અને હવે 100 વર્ષ થશે જ્યારે મુંબઈથી ગયા મોમ્બાસા અને આઈ થિંક ત્યાં જે કલ્ચર હતું ગુજરાતમાં અને એ મુંબઈમાં કેરી ઓન કર્યું અને પછી આફ્રિકા લઈ ગયા ત્યારે ઘણા ગુજરાતી આવતા હતા આફ્રિકામાં કેન્યામાં ટાન્ઝાનિયામાં યુગાન્ડામાં અને ઇવન મડગાસ્કર ને સાઉથમાં સો એ જે કલ્ચર હતું ગુજરાતનું એ ચાલુ રાખ્યું ઈસ્ટ આફ્રિકા અને એ બહુ ઇમ્પોર્ટન્ટ હતું કે આજે એ કલ્ચરમાં અમે ફોલો કર્યું જ્યારે અમારું જન્મ થયું કેન્યામાં ત્યારે અમે ફોલો કર્યું જે અમારા મા બાપે કલ્ચર રાખ્યું હતું અને એ જે કલ્ચર ગુજરાતમાંથી જે હતું જેમાં આજ ગઈકાલે બી વાત થઈ આજે બી વાત થઈ કે ગુજરાતી એ બહુ સિમ્પલ માણસો છે અને દિલદાર છે ઘણી રીતના તો એ ફોલો થયું છે ઈસ્ટ આફ્રિકામાં અને આઈ થિંક એની બ્લેસિંગ્સ જે કલ્ચર હતું ગુજરાતમાં એ આપણે બહુ આગળ લઈ ગયું છે અને એ આઈ થિંક નોટ ઓનલી કેન્યામાં આઈ થિંક દુનિયાભર જે આજે આપણે તરક્કી જોઈ છે ગુજરાતીની એ બધું શરૂ થયું છે ગુજરાતમાં. આઈ રિમેમ્બર એક જ ઉમેરી દઉં નિમિષાબેન આપ આગળ વધો કારણ કે આ ઈસ્ટ આફ્રિકા કનેક્ટ થઈ રહ્યું છે. મારા એક મિત્ર છે નીતિન માલદે ત્યાં નૈરોબીમાં એમના ડ્રાઈવર આફ્રિકન હતા તો મને ફેરવવા આવ્યા તો વાત થતી હતી મેં કીધું બહુ મજા આવી મને આ બધું જંગલોને બધું ફરવાની રોહિતભાઈ તો મને પૂરું કરતી વખતે કે મને કે આઈ વોન્ટ ટુ વિઝિટ માલદેઝ હાઉસ એટ યોર ગુજરાત એટલે મેં કીધું આ કઈ વિશ છે એટલે મેં કીધું ભાઈ મને કે હી ઇઝ અ જોલી ગુડ ફેલો સો ઇન માય લાઈફ આઈ વોન્ટ ટુ વિઝિટ ગુજરાત વન્સ. એટલે આપ બધા જે કામ કરી રહ્યા છો ને અલગ અલગ એમ્બેસેડર્સ જે મેં વાત કરી એમાં આ પણ કામ થાય છે કે સામી એક જુદી જ પ્રજા છે જુદી જ સંસ્કૃતિ છે શિવાની એક જુદા કલ્ચરમાં ઉછરેલી વ્યક્તિ છે એ ગુજરાતી ઘર ગુજરાતી વ્યક્તિ સાથે કનેક્ટ થઈને ઇવેન્ચ્યુઅલી એવું વિચારે છે કે મારે ગુજરાત જવું છે એટલે આ પણ એક જુદા પ્રકારનું એક આખી કનેક્શન બને છે અને આ માધવાણી પરિવારે તો ઘણા વર્ષોથી એ બનાવ્યું છે અને મને તો પહેલી વખત ઇન્ટ્રોડક્શનમાં એવું કહેવામાં આવેલું કે આ એ પરિવાર છે કે યુગાન્ડાની સરકાર પણ એમને પૂછે કે અમારે શું કરવાનું છે તો હવે તો બ્રિટનની સરકાર તો હવે બ્રિટનમાં તો સરકારો જ બદલાતી જાય છે ત્યાં પણ તમે અત્યારે યુગાન્ડાને રિપ્રેઝેન્ટ કરો છો અને મેં કાલે જોયું હતું કે ગુજરાતને તો કરો જ છો તો હવે આ જ બે સવાલ છે તમારે કેવી રીતે આવે છે અને ગુજરાતીઓ પ્રભાવ છોડવામાં તો એકા હોય
બિલકુલ બિલકુલ સંબંધો એવા બનાવે કે પોતે ખુરશી ઉપરથી ઉતરે પણ ખુશીમાંથી ન ઉતરે. આવું કાયમ કહેતો હોઉં છું. ખુરશીઓ પૂરી થાય ગુજરાતીઓની, પણ ખુશીઓ પૂરી ન થાય. ખુશી, પ્લેઝર. ખૂબ સાચી વાત છે. પહેલાં સંભળાય છે? એક તો પહેલાં નમસ્તે બધાને અને હેપી દિવાળી. કે તમે નેક્સ્ટ યર પ્રવાસી યુગાન્ડામાં રાખજો અને દિવાળી ત્યાં કરજો. અને તમને એટલી બધી મજા પડશે કે તમે આશીષનું ઘર બી જોશો, તમે લેક વિક્ટોરિયા જોશો, ગાંધીજીના અસ્થિ ક્યાં નાખ્યા હતા ત્યાં જશો, રિવર નાઇલ ઉપર. અને અમે બધા બાપ દાદા અહીંયા ગુજરાતથી આવ્યા હતા. મોસ્ટ ઓફ ધેમ ગુજરાતી આપણે બધા અહીંયાના છે ને બધા હવે ત્યાં આવે છે, ત્યાં છે. એટલે તમે જરાય એવું નહીં લાગે કે તમે બારગામ છો. પણ એક જ ફરક હશે કે તમે એર કન્ડિશન હોલમાં નહીં બેસવું પડે. તમે બારે લેક વિક્ટોરિયાના શોઝ ઉપર બેસજો, રિવર નાઇલ જોશો અને તમને બહુ મજા પડશે. સો આઈ હોપ સુનિલભાઈ, પ્રફુલભાઈ, ગવર્મેન્ટ ગુજરાત, તમે બધા મોદીજી 2 વાર આવી ગયા છે, તો હવે પ્રવાસી તો તમારે રાખવું જોઈએ ને ત્યાં. સો એકવાર ચીફ મિનિસ્ટર તરીકે અને એક બીજી વાર પ્રાઇમ મિનિસ્ટર તરીકે 2018માં. સો થેન્ક યુ વેરી મચ ગુજરાત ગવર્મેન્ટ, તમને બધાને થેન્ક યુ સો મચ કે અમને અહીંયા બોલાવ્યા છે અને એબલ ટુ શેર તમારી સાથે કે ત્યાં એ બહુ ગુજરાતી છે, બધા મિક્સ છે, કોસ્મોપોલિટન છે. અમે હજી કાઠિયાવાડી જ છે, હજી રોટલો, દહીં, લસણ ચટણી બધું ખાઈએ છે, વેજીટેરિયન છે, પ્યોર વેજીટેરિયન છે. અમારા ઘરમાં મીટ કોઈ નથી ખાતું. દારૂ કદાચ પીએ જ, કારણ કે હવે દારૂ બનાવીએ છીએ. પણ ઇન્ડિયન હાઉસમાં જઈએ ત્યારે, ઇન્ડિયન ગવર્મેન્ટમાં હાઉસમાં ત્યારે એ લોકો સર્વ ન કરે. બટ ઇટ્સ નોટ અ પ્રોબ્લેમ એટ ઓલ. બહારે જઈને યુ કેન મેક અપ ફોર ઇટ વિધાઉટ રિસ્ટ્રિક્શન. આ કલ્ચરલ શોમાં તમે બધાએ જોયું કે આફ્રિકનો છે, સિદ્ધી આફ્રિકન, સિદ્ધી ગુજરાતીઓ, એ લોકો આવ્યા છે ઈસ્ટ આફ્રિકાથી. આજે આપણે બધાએ જોયું કે એ લોકો અહીંયા રહે છે, ગુજરાતી થઈ ગયા છે, આપણું ખાવાનું એ બનાવે છે અને અહીંયા છે. સો થેન્ક યુ કે તમે બધા ઇન્ક્લુડ કર્યો. એટલે ઇટ શોઝ કે આફ્રિકનનું લોહી અહીંયા ગુજરાતમાં છે અને ઇન્ડિયન ગવર્મેન્ટને થેન્ક યુ કહીએ છીએ. And of course to everybody, we really think કે તમે આવો પ્રવાસી કરવા યુગાન્ડા. હવે હાફ ઓફ લંડનમાં તમે આવો, જ્યાં હું આજે હાઈ કમિશનર છું. આઈ હેવ ટુ રિયલી, ઇટ્સ એન ઓનર, ટ્રસ્ટ, માન કે પ્રેસિડેન્ટ મુસેવેની જે બધા ઈડી અમીને બધાને જે કાઢી મૂક્યા હતા બધાને પાછા બોલાવે છે. આજે યુગાન્ડામાં આખી નવી ઇન્ડિયન કમ્યુનિટી છે. અહીંયાથી બધા જાય છે, પાછા બિઝનેસ કરે છે. યુગાન્ડા બિઝનેસ કરીને નાયરોબી જાય છે, નાયરોબીથી પાછા ઇન્ડિયા આવે છે, લંડન આવે છે, અમેરિકા જાય છે. સો ગ્લોબલ ગુજરાતી, નોન રેઝિડન્ટ ગુજરાતી, non-required Indians, you're all welcome to Uganda. No problem at all. નોન રિક્વાયર્ડ ઇન્ડિયન વાળું હવે તો નથી રહ્યું. ઇન્ટરનેટને કારણે બધાને એમ લાગે છે કે ના આપણે તો આખી દુનિયામાંથી ભારતીયો તો ગોતવા છે. અને યુગાન્ડામાં ગુજરાતીઓનો બીજો પણ રસ છે કે યુગાન્ડા ઇન્વેસ્ટમેન્ટ હેવન છે ગુજરાતીઓ માટે. એટલે એ રીતે પણ ઘણી રીતે કનેક્ટ કરી શકીએ ગુજરાતી તરીકે. Absolutely. અને ત્યાં it's very warm all the year round and there's no problem. And ગરમી નથી ને ઠંડી હતી. સો વેલકમ. બીજું શું છે કે માન આપ્યું છે અને લંડનમાં જે બધા યુગાન્ડન્સ છે આજે અહીંયા છે, સુભાષભાઈ ઠક્કર છે, કૃષ્ણા પૂજારા છે, આશીષ હાફ ને ગુજરાતીની વાઈફ લઈ ગયો છે એટલે સારું છે કે મિક્સ છે. અને બીજા બી અહીંયા નીતિન, આખું કેન્યાનું ટેબલ છે ત્યાં. એટલે હવે you can see કે cosmopolitan અને you can see that high commissioners, ambassadors બધા are there and they love it. I know Rohit bhai likes ke, and his excellency is enjoying I think New Zealand and Fiji. I don't think he's running away Fiji thing, but it shows ke amaru bridge is very strong. Gujarat, India, Africa, Gujarat, East Africa to khas. Sindhis વધારે નાઇજીરિયા અને વેસ્ટ આફ્રિકામાં છે. અને અહીંયા જેટલું ઇન્ટરેસ્ટ છે બધાને આવવા માટે, પ્લીઝ તમે આવો અને ઇન્વેસ્ટમેન્ટ માટે. અને અમે એક સમિટે રાખી છે યુગાન્ડામાં November 17th, 18th. First time ever 100 years investment summit Uganda is hosting.
અને તમને યુગાન્ડાનો વિઝા દિલ્હીમાં હાઈ કમિશનમાં મળી જાય છે. યુ ડુ ઇટ ઓનલાઈન. immigration.go.ug is a website and you get pay $50 and you get your visa 2 દિવસમાં and within and $50 registration fee for the conference which is on the website. And I'm hoping ગઈકાલે અમિતભાઈને મેં કીધું કે બોલાવ્યા છે તમને બધાને, તો એને પ્રોમિસ તો કર્યું હતું કે મોકલાવશે, બટ અને ગઈકાલે એક્સિલન્સી તમારો મિનિસ્ટર એન્ડ રોહિતભાઈ યોર મિનિસ્ટર પ્રોમિસ્ડ that she will come if she's given an instruction, so hopefully you're in Nairobi, you can push for that. Thank you so much. And Pravasi in Kampala. થેન્ક યુ મેમ. અને એક વાત હું ઉમેરી દઉં કે અમારે હર્ષિલ સાથે વાતો થતી હોય ને તો હર્ષિલ હસતા હસતા એમ કહેતો હોય કે હવે આપણે ખાલી અમેરિકામાં જ ચાલો ગુજરાત નથી કરવું, આપણે આફ્રિકામાંય કરવું છે, આપણે યુરોપમાંય કરવું છે, ઓસ્ટ્રેલિયામાંય કરવું છે. એટલે વી હોપ કે નાયક પરિવાર છે એ મજબૂત ખભાઓ છે એટલે એ આવા કાર્યક્રમો ઉચકી શકે એમ છે ખભાઓ ઉપર, જેમ પહેલાં એટલાસના ખભે પૃથ્વી ઉચકાયેલી છે એમ. તો એ કરશે ક્યારેક, તો આવું તમે કહ્યું છે એવું સપનું સાકાર થશે. પણ રોહિત આપણે એટલીસ્ટ હર્ષિલભાઈ, પ્રફુલભાઈ, સુનિલભાઈ, તમારા બધા વાઇફ્સ, બીજા બધાને થેન્ક યુ કે તમે એ લોકોને કામ કરવા દીધું. આઈ નો યુ ડિડન્ટ સી ધેમ ફોર મેની ડેઝ was they were organizing કે અમે બધા અહીંયા આવીએ. સો થેન્ક યુ સો મચ. આઈ થિંક વી રિયલી શુડ ગિવ ધેમ અ બિગ ક્લેપ કે everybody has been here. સો રોહિતભાઈ, સવાલ તો આમ તો એ જ છે, તમને જરા જુદી રીતે છે એટલું જ કે તમે તો ગુજરાતમાંથી આવો છો. હવે ઘણી વખત આપણે ગુજરાતીઓને કહો હાઈ કમિશનની દુનિયા, મોટા મોટા લોકોને મળવાનું, એના પ્રોટોકોલ જુદા હોય. મેં તમને જોયું યુ આર ક્વાઇટ ઇઝી. તમે હજી એક સરસ ગુજરાતી મધ્યમ વર્ગના કુટુંબનો દીકરો હોય એટલા જ પહેલાં એકદમ સિમ્પલ, એટલા સોબર. તો આ દુનિયા સાથે તમે કનેક્ટ કેવી રીતે થયા? કારણ કે તમારી આખી સ્ટોરી છે તો બહુ ફિલ્મમાં મૂકી શકાય એવી છે કે તમે પોતે મહેનત કરી, IFS ક્લિયર કર્યું, કુટુંબમાં પણ કોઈને ખબર નહીં, પછી તમે એના કોચિંગ પણ આપ્યા, પછી તમે અમારા ફિલ્ડમાં પણ આવી ગયા, ઓથર થઈ ગયા. તો આ કરે કારણ કે તમારે પેલું ગુજરાતીપણું જાળવીને ગ્લોબલ થવાનું છે. આ બધા તો કુટુંબથી ગ્લોબલ થયેલા હતા કારણ કે બધાના ફોરફાધર્સ અલગ અલગ દેશમાં વસેલા હતા. તમારે એ ચેલેન્જ જુદી રીતે લેવાની, તો કેવી રીતે લીધી? I think you have already given an overview. ગુજરાતના લોકો આપણે મોસ્ટલી જ્યાં જઈએ ત્યાં આપણું કલ્ચર અને કુટુંબ સાથે લઈને જતા હોઈએ, અને એટલે એક પેટર્ન એઝ અ ડિપ્લોમેટ આઈ હેવ નોટિસ્ડ, જ્યારે ગુજરાતના લોકો બહારે જઈને વસે છે કોઈ પણ દેશમાં હોય, એ લોકો એક પ્રોફેશનલ તરીકે નહીં જતા. એઝ અ ડિપ્લોમેટ વેન આઈ સી ઇન્ડિયન કોમ્યુનિટી, અલગ અલગ વિસ્તારથી લોકો આવ્યા હોય, તો સાઉથ ઇન્ડિયાથી જે લોકો આવ્યા હોય એ પોતે એક એન્જિનિયર તરીકે કે બ્લુ કલર વર્કર તરીકે કામ કરવા આવ્યા હોય, અને શક્ય છે કે ઘણા લોકો સિંગલ આવે, કમાય અને ઘરે મોકલે, પણ ગુજરાતી લોકો કોશિશ એવી કરે કે ફેમિલી સાથે જાય. સો ધેટ ઇઝ વન કે ગુજરાતની જે કુટુંબ સાથેનું તાદાત્મ્ય છે એ હંમેશા જળવાઈ રહે છે. સો એટલે આપણી અંદર ગુજરાતી હોવાનું અને એને જાળવી રાખવાનું જે વલણ છે એ થોડું વધારે મજબૂત છે. અને એટલા માટે મેં જ્યારે વિદેશમાં જઈને જોયું એક ગુજરાતી તરીકે અને એક ડિપ્લોમેટ તરીકે, આઈ હેડ ટુ મેનેજ, આઈ હેડ ટુ બેલેન્સ દેટ. કેટલાક આપણા રીત રિવાજ હોય ગુજરાતી તરીકેના, કેટલાક પૂર્વગ્રહો પણ હોય, એ બધું જ્યારે તમે ડિપ્લોમસીમાં જાઓ ત્યારે થોડું ઘણું ચેન્જ થવું પડે. અને કેમ કે યુ આર રિપ્રેઝેન્ટિંગ યોર ગવર્મેન્ટ, એન્ડ જ્યારે તમે તમારા ગવર્મેન્ટનું પ્રતિનિધિત્વ કરો ત્યારે સામેવાળી ગવર્મેન્ટને પણ એક ઇઝ હોવી જોઈએ તમારી સાથે ડીલ કરવાની. યુ કાન્ટ બી સ્ટબન, એ ન હોઈ શકે. પણ વાત સારી ગુજરાતીઓની એ પણ છે કે જ્યાં ગયા છે ત્યાં સારી રીતે હળીમળી ગયા છે. જેમ ચણાના લોટમાંથી આપણે ફાફડા પણ બનાવીએ અને ભજીયા પણ બનાવીએ, તો જરૂર પડે ત્યારે અમે ભજીયા જેવા પણ બની જઈએ અને ફાફડા જેવા પણ બની જતા હોઈએ છીએ. તો શેપ લઈ લેતા હોઈએ છીએ અને સ્વાદ પણ બદલી નાખતા હોઈએ છીએ જરૂર પડે ત્યારે. પણ ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. અને વન થિંગ આઈ વુડ લાઈક ટુ ગીવ એઝ અ મેસેજ ટુ ઓલ ધ કોમ્યુનિટી મેમ્બર્સ હિયર, કે એઝ ઇન્ડિયન ડિપ્લોમેટ હું જ્યારે પણ બહારે પોસ્ટિંગમાં હોઉં અને આપણા 32-33 મિલિયન જેટલા ઇન્ડિયન ડાયસ્પોરા અબ્રોડ જે સેટલ છે ત્યાંથી ક્યારેય પણ ઇન્ડિયન લોકોના બિહેવિયર અંગે, લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન અંગે કોઈ
ખરાબ કામ કર્યા હોય એવી ફરિયાદો ભાગ્યે જ સાંભળવા મળતી હોય છે. એટલે ઇન્ડિયન કોમ્યુનિટી, they are making us proud. Wherever we go, all the governments, I have been to many countries, in Gulf countries જ્યાં લાખોમાં અને કરોડોમાં ઇન્ડિયન્સ છે, યુકેમાં જ્યાં 20 લાખ ઇન્ડિયન્સ છે, કેન્યામાં અત્યારે જ્યાં 1 લાખથી વધારે ઇન્ડિયન્સ છે, યુગાન્ડા નજીકમાં, બધી જ સરકાર ઇન્ડિયન કોમ્યુનિટીના અને ગુજરાતીના યોગદાનને બિરદાવે છે અને એમના માટે એ લોકો ગ્રેટફુલ છે. સો થેન્ક્સ ટુ યુ ઓલ. તમે બધા લોકો ગ્લોબલ ગુજરાતી છો, બધા બારે જઈને વસ્યા છો અને થેન્ક યુ ફોર મેકિંગ અસ પ્રાઉડ. અને એવા જ રહેજો, હંમેશા સારું યોગદાન આપજો અને બી ઓનેસ્ટ એઝ યુ આર. તમે તમારા ફેલો સ્પીકર્સને ક્રેડિટ આપી આ તો, કારણ કે એ લોકો પણ આ એમ્બેસેડર છે ને, ગવર્મેન્ટના એમ્બેસેડર તો ખરા પણ કલ્ચરના એમ્બેસેડર. અને એટલે જ જયભાઈ આ સેશનને એટલે જ કે એકબીજાની મર્યાદાઓને દૂર કરીને કંઈક આગળ એવું કામ કરીએ કે જેનાથી એક વિન વિન સિચ્યુએશન આપણે ક્રિએટ કરી શકીએ. અને એ જ ઉદ્દેશ છે આ મહામંચનો, આ મહાસંવાદનો. એટલે હું એ જ સવાલ યોગેશભાઈને પૂછવા માંગીશ કે કેવી રીતની સાનુકૂળતા ગુજરાત માટે ફીજી જેવા દેશમાં છે કે જે ખૂબ મર્યાદિત વસ્તી ધરાવે છે. ફીજીનું ઇન્ડિયન કનેક્શન પણ રહ્યું છે, એક વખત તો પીએમ પણ ઇન્ડિયન હતા. એટલે ક્યાંક જે વર્ષો જૂના સંબંધો છે એને કેવી રીતે આપણે આગળ વધુ મજબૂત બનાવી શકીએ અને ગુજરાતીઓ માટે શું સ્કોપ રહેલા છે, કદાચ ગુજરાતમાં આ મંચ ખૂબ સારું રહેશે એ વાત જણાવવા માટે. ઓડિયન્સનું સારું હું બતાવું કે ફિજીમાં 9 lakhs પોપ્યુલેશન છે. ઇટ્સ અ વેરી સ્મોલ પોપ્યુલેશન. અહીંયા ગામડુંનું એક પોપ્યુલેશન હોય પણ અમારા પાસે 9 lakhs ટુરિસ્ટ પણ આવે છે. સો અને જે ફિજીમાં at the moment it's around 38% population છે of Indian origin. Right? हमारा हरीश भाई यहाँ आया हुआ है ओकलैंड थी. He's part of our team from Fiji. His grandfather also came from Gujarat, you know. So we have a very strong connection. Now, the population you mentioned the Prime Minister was also Indian one time. Mahendra Chaudhary નું નામ હતું. અને હું છે કે while the Indian population has got the ethnicities within them, you know, we have South Indians, North Indians, Gujaratis, Punjabis, as a fairly diverse range. But we always get together as one entity and the government sees us as one entity. The हमारा जो current government है तो they calling us Fijians as a total. And the previous governments we had, you had to vote on ethnic lines. So that was a challenge, and that's the reason why Mahendra Chaudhary was deposed. The coup took place. So today the atmosphere has changed. But your question about how we can advance, Fiji, in the early days, before when the Britishers were managing Fiji, the indentured laborers were brought over from India. The British East India Company took workers from here, and like in the other small islands, I think they all were taken to work on the cane and cotton plantations. And they started practicing some of the religious practices. So today, Fiji, you will find something in excess of 1,000 Ramayan mandlis. Now, I'm telling you this information because this is the connect with India, per se. And the reason Ramayan was more popular was because Ilong ne evu hatu ki Jim Ram ne vanwas 14 years no hatu moiklo ta. They went through the same process. They were exiled in Fiji, right? So it was emotional connection. So the connection is still there. We still speak Hindi. Fiji Hindi is very popular, but we have a very unique Hindi, which is a slightly twisted Hindi, like from Bihar or, you know, in some places like that. But the language is one, the food is the other thing, the connect we have. We still import spices from India. Our religious practices, we still have a lot of saints traveling to India, Fiji from here to promote our religious activities. But a very big connection we have at this moment is that in the early days, the government had a discrimination program whereby
the indigenous Fijians were given education, whilst the children of the indentured laborers were not given the education. So the Indians got together and built schools. So we have Sri Vivekanand High School, we have Sri A.D. Patel School. A lot of these schools have been built. Khalsa College were built by the Indian community to promote. And when they finished the high schools, the university was in India. So many of our current doctors and lawyers came to India for the higher education purposes. So the connect was always there. So we still have got that connection right now. But today, as we stand, we have something in the vicinity of maybe 2,000 Fijians that visit India for medical purposes. And they see their people. The language is very easy. The food is very common. So all of a sudden, the connect is there. So now you'll find a lot of people are coming. I came this morning from Vrindavan. I left at midnight and I got here at 10 o'clock. I watch here because my mom and dad, they're aging, 87. So we've come for Raj Mandal Parikrama. Vrindavan Parikrama na hatu aaya છે. So the religious connections is all very strong for all of us. And this is motherland. This is where the action is. So our people will still connect. One information is that Fiji, tamare jawu hai, for Indians, you don't need a visa. Right? And similarly, Indians from Fiji, or Fijians from Fiji come here, is visa on arrival. So we have a very easy access. So the visa issue is very important. I think it probably applies to all other countries at the same time. So I think that itself is the connect. And I think we can really push this because right now we are talking with Prasar Bharati to take programs out of India for Fiji itself. So many of the programs will happen. અહીંયા પર તમારું એક રામાયણ ફેસ્ટિવલ થાય છે. So part of that festival where you get people from Cambodia, from Thailand, and all over the world, there's a Fijian Ramayan Mandali that comes here and performs Ramayan, the program. So it's a very strong attachment. The question is how we build it, and I think the idea is to keep the connect. Thank you. હાલો, મને એક સવાલ એવો થાય છે આસિફભાઈ આ જ વાતમાંથી કનેક્ટિંગ સવાલ કે વોટ અબાઉટ સ્પોર્ટ્સ? તમે ટેનિસ પણ સરસ રીતે રમ્યા અને તમે ક્રિકેટ પણ સરસ રીતે રમ્યા, બંને પોપ્યુલર થતી જાય છે એવી રમતો છે. ક્રિકેટ તો ખાસી પોપ્યુલર છે. તો હવે ગુજરાતીઓ, જેના માટે એવું કહેવાય છે કે સામાન્ય, રોહિતભાઈને ખબર હશે, ગુજરાતમાં જ મોટા થયા છે, સામાન્ય રીતે ગુજરાતીઓના છોકરાઓ સ્પોર્ટ્સમાં ન જાય. આમ તો સિવિલ સર્વિસમાં ન જાય, પણ સ્પોર્ટ્સમાં ન જાય. ગુજરાતીઓ ધંધો કરે. પણ તમે સ્પોર્ટ્સમાં ગયા, ખાસી સફળ કરિયર બનાવી, એક પ્રાઇડ ઊભી કરી, અને એવી રીતે કે બહારની આમ જુઓ તો તમે ઓરિજિનલ એ કન્ટ્રીના ન કહેવાઓ પારિવારિક લાઇનેજની રીતે, છતાં પણ એક લેગસી ક્રિએટ કરી તમે એ દેશ માટે. તો તમે હવેની ગુજરાતી પેઢીને, જે દુનિયાભરમાં વસતી હશે અને ગુજરાતમાં ઓફકોર્સ, સ્પોર્ટ્સમાં જવા માટે શું કહેશો? પહેલાં હેલો, જ્યારે ગુજરાતીઝ 150 વર્ષ કેન્યામાં ગયા તો ત્યારે એ લોકોએ સ્પોર્ટ્સમાં કાફી ભાગ લીધું હતું, બિકોઝ કલ્ચર હતું સ્પોર્ટ્સનું, અને સ્પેશિયલી ક્રિકેટમાં. અને જે ઇન્ડિયન્સ જે આવ્યા હતા ત્યાં 100 વર્ષ પહેલાં, એ સ્પોર્ટ્સમાં કાફી ઇન્વોલ્વ કર્યા હતા. અને ફોર અ લોંગ ટાઈમ બધાએ પોતપોતાની કોમ્યુનિટી ક્લબ્સ કરી, અને ત્યાં એ લોકોએ એન્કરેજ કર્યું સ્પોર્ટ્સમાં કે બધાએ યંગસ્ટર્સ સ્પોર્ટ્સ, સ્કૂલ પછી સ્પોર્ટ્સમાં, સ્કૂલમાં એ સ્પોર્ટ્સ હતું, અને સ્કૂલ પછી ક્લબ્સમાં, અને કોમ્યુનિટીઝને એન્કરેજમેન્ટ હતું સ્પોર્ટ્સ, અને વધારેમાં વધારે ક્રિકેટને બહાર દેવું હતું, બિકોઝ બધા ઇન્ડિયાથી આવ્યા હતા. અને જે કોન્ટ્રીબ્યુશન ઇન્ડિયન્સે કર્યું છે, અને ગુજરાતીએ ખાસ બધી ક્લબ્સમાં ઓર્ગેનાઇઝિંગ ડિફરન્ટ સ્પોર્ટ્સ, ક્રિકેટ હોય કે ટેનિસ હોય, હોકી હોય, બેડમિન્ટન હતું, ટેબલ ટેનિસ હતું, સફારી રેલી હતું. સો એમાં બધું જે કોન્ટ્રીબ્યુશન ઇન્ડિયન કોમ્યુનિટીએ કર્યું છે એ એન્કરેજમેન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ હતું, અને એમાંથી આગળ વધ્યા બધી સ્પોર્ટ્સમાં, અને એમાં આપણે વર્લ્ડ કપ સુધી એ પહોંચ્યા. પણ હમણાં અનફોર્ચ્યુનેટલી વિથ સોશિયલ મીડિયા જે છે, વિચ ઇઝ હિયર ટુ રિમેઇન, બટ આપણે એવું એન્વાયરમેન્ટ ક્રિએટ કરવું પડશે યંગસ્ટર્સ માટે હમણાં,
કે એ જે સ્પોર્ટ્સ જે અમારા ટાઈમમાં પ્રાયોરિટી હતું એ હમણાં પ્રાયોરિટી જરાક ઓછું થઈ ગયું છે. અને મારા હિસાબે સ્પોર્ટ્સ એ હવે $1 બિલિયન ઇન્ડસ્ટ્રી થઈ ગયું છે. પણ એઝ પેરેન્ટ્સ ધ રિસ્પોન્સિબિલિટી સ્ટાર્ટ્સ વિથ અસ, કે આપણે ઘરમાં માહોલ એવો કરે કે સ્પોર્ટ્સને એન્કરેજ કરે, અને પછી જે કોમ્યુનિટીમાં છે કે સ્કૂલ્સમાં છે કે જે એસ્ટેટ્સમાં છે આપણે ત્યાં બી વધારે એન્કરેજ કરે, બિકોઝ એ હેલ્થ માટે સારું. બી આજે તમે જુઓ સ્પોર્ટ્સમાં કેટલો પૈસો છે. આજે આઈપીએલનો એક્ઝામ્પલ લઈ લો. ઇનફેક્ટ ગુજરાતે આ વર્ષે તો આઈપીએલ જીતી ગયા. સો એવા ઓપોર્ચ્યુનિટીઝ એટલા બધા છે, પણ આપણે એન્વાયરમેન્ટ એવું ક્રિએટ કરવું, અધરવાઇઝ આપણે યંગસ્ટર્સને લૂઝ કરશું ટુ અધર થિંગ્સ વિચ ઇઝ અ બિગ પ્રોબ્લમ અહેડ. I think on the sports also, tourism, I wanted to, મારે ખાલી બતાડવું હતું કે જેમ ઇન્ડિયન હાઈ કમિશનર, ડેપ્યુટી હાઈ કમિશનર એ લોકો નાઇરોબીમાં છે, એ લોકોના ડ્રાઈવર તમારી જેમ ક્રોસ એનો કેન્યન છે. મારો ડ્રાઈવર યુગાન્ડામાં યુગાન્ડન છે, પણ ઇન્ટરેસ્ટ આપણું ખાવાનું, આપણું કલ્ચર બધામાં ખૂબ ખૂબ છે. આ સ્પોર્ટ્સ પ્રોગ્રામમાં શાહરૂખ ખાન, તમે આઈપીએલની વાત કરો છો, એ લોકો ક્રિકેટ, યુગાન્ડન ક્રિકેટ ટીમને ટીચ કરે છે ક્રિકેટર્સને, અને એ લોકો પોરબંદર લઈ આવે છે ને ત્યાં ક્રિકેટ પિચ બાંધી છે મહેતા ફેમિલીએ, ને મહેતા ફેમિલી એટલું બધું. અને મણિપુરી ડાન્સિંગ યુગાન્ડન છોકરીઓને લુગાઝી એ લોકોના શુગર એસ્ટેટ ઉપરથી પોરબંદર ગુરુકુલમાં આવે છે, કારણ કે મારા મમ્મી એ લોકો બધા ગુરુકુલમાં ભણ્યા હતા. ક્રોસ કલ્ચરલ ambassadors of the Gujarat ને East Africa, like you are saying કે ફીજીમાં બી છે. ઓપોર્ચ્યુનિટીઝ બી છે. તમે બધા બિઝનેસમેન છો અહીંયા, ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ, ઓલ ઓવર ધ વર્લ્ડ, અમદાવાદના, ગુજરાતના. અને આજે હેલ્થ કેર માટે યુગાન્ડામાં બધા, તમે હેલ્થ હોસ્પિટલની વાત કરો છો, કેટલા બધા યુગાન્ડન, ટાન્ઝાનિયન્સ, કેન્યન, આ લોકો ત્યાંથી અહીંયા આવે છે દવાખાન કરવા. Healthcare is a big opportunity for IT, tech industry, East Africa માં, to do a global connection Indiaની સાથે. Farming, agriculture, it is huge. Africa, Uganda can be the bread basket આખી આફ્રિકાની. અને આજે અમે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરી છે આખા આફ્રિકાની સાથે, કે તમે માલ એક દેશમાંથી બીજા દેશમાંથી ડ્યુટી ફ્રી, કોટા ફ્રી લઈ જશો, એને આખું સેટઅપ થાય છે. બ્રિટિશ ગવર્મેન્ટ સાથ આપે છે. કોમનવેલ્થ કન્ટ્રીઝ, આજે ઇંગ્લેન્ડ EUમાંથી નીકળી ગયા, અને આજે આ કોમનવેલ્થ કન્ટ્રીઝ જ્યાં, અને નોન અલાઇન્ડ મૂવમેન્ટ જ્યાં મોદીજી ઇઝ અ પિવિટલ ફેક્ટર અહીંયાનો ટુ. અને યુગાન્ડા નેક્સ્ટ સપ્ટેમ્બરમાં હોસ્ટ કરવાના છે અમે યુગાન્ડામાં. સો આ બધી ઓપોર્ચ્યુનિટીઝ, આઈટી, ઇન્ડસ્ટ્રી, કન્સ્ટ્રક્શન, સેનિટરવેર, કેટલા બધાને હું મળી છું. ઇટ્સ બીન સો ઇન્ટરેસ્ટિંગ. એટલે આજે એ જ આપણે કોઈ સીમિત વિષય પર વાત નથી કરી રહી, વાસ્ટ એક વિષય છે, અને કદાચ એના પર ચર્ચા કરવી હોય તો આખો દિવસ નીકળી જાય. સમયનો થોડો અભાવ છે. That's what you can do. હા, બિલકુલ. Even you can come there and be Okay, a reporter. sure. ચોક્કસ. ભાઈ, ખૂબ સંક્ષિપ્તમાં જાણવા માંગીશું, કારણ કે સમયનો અભાવ છે. તમારું શું ઓપિનિયન છે આ બાબતે? આઈ થિંક આઈ ટેક અપ જે નિમિષાબેન કહેતા હતા ત્યાંથી જ. યુકેમાં અહીંયા રિપ્રેઝેન્ટેટિવ્સ છે આપણી કોમ્યુનિટીના, તો વી ડીડ અ સ્ટડી ઇન હાઈ કમિશન. ઇન્ડિયા ઇઝ ધ સેકન્ડ લાર્જેસ્ટ ઇન્વેસ્ટર ઇન યુકે. India was creating 110,000 jobs. 1,10,000 નોકરીઓ ત્યાં ઇન્ડિયન કંપનીઝ ક્રિએટ કરતી હતી યુકેમાં, એઝ ધ સેકન્ડ લાર્જેસ્ટ ઇન્વેસ્ટર. સો ધીસ વોઝ ઇન્ડિયન કંપનીઝ, એન્ડ ધેટ્સ વાય દે વેલ્યુ ઇન્ડિયા. એવી જ રીતે કેન્યામાં, નાવ વેર આઈ એમ, ત્યાં પણ ઇન્ડિયા ઇઝ ધ સેકન્ડ ઓર ફર્સ્ટ લાર્જેસ્ટ ઇન્વેસ્ટર ઇન રોટેશન. અવર કંપનીઝ આર ક્રિએટિંગ thousands of jobs there. But this is Indian companies. When you talk about Indian community, કે જે અહીંયા લોકો બેઠા છે એ લોકો, તો we did one study in UK, અને એ સ્ટડી પરથી we found out that there were 65,000 plus companies owned by Indian community members in UK. એ 65,000 કંપનીઓનો અભ્યાસ કરવો મુશ્કેલ હતો, એટલે વી પુટ અ લિમિટ. 1 લાખ પાઉન્ડથી વધારે એનું વાર્ષિક ટર્નઓવર હોય એ કંપનીનું આપણે ધ્યાનમાં લેવાનું.
અને તમે બધા અહીંયા બેઠા છો, તમને ખ્યાલ છે તમે કેવી રીતે કંપનીઓ ડિવાઈડ કરતા હો છો, એટલે 1 લાખે પહોંચતા નથી તમે ઇઝીલી, વધારે હોવા છતાં પણ. સો તેમ છતાં પણ there were 654 companies who were creating 175,000 jobs, 1,75,000 નોકરીઓ યુકેમાં. આ માત્ર 654 કંપનીની વાત છે. બીજી કંપનીઓ લઈએ તો 3-4 લાખથી વધારે નોકરી ઇન્ડિયન કોમ્યુનિટી ઓન્ડ કંપની દ્વારા ત્યાં થતી હતી. 38 બિલિયન પાઉન્ડનું ઇન્વેસ્ટમેન્ટ, 2 બિલિયન પાઉન્ડ જેટલો લગભગ કેપિટલ ટર્નઓવર, અરાઉન્ડ 1.2 બિલિયન પાઉન્ડનો ટેક્સ. આ બધા ફિગર્સ જે છે, આઈ એમ યેટ ટુ ડુ ઇન કેન્યા આ ફિગર, બટ આ જે ફિગર્સ છે દેટ શોઝ ધ ઇમ્પોર્ટન્સ. લાઈક 4 million plus Indians settled in USA, 3 million plus in Saudi Arabia, 3 million plus in UAE, 2 million about in UK. All these countries, so many Indians contributing tremendously, creating jobs, creating opportunity, contributing wealth to the host government. So that's something immensely પ્રાઉડ મોમેન્ટ ફોર અસ કે આપણે વર્લ્ડમાં જ્યારે બહારે જઈએ છીએ ત્યારે આટલું કન્ટ્રીબ્યુટ કરીએ છીએ. જે રેમિટન્સીસ અહીંયા લાવે છે એના કરતાં વધારે ત્યાં ઇન્વેસ્ટ પણ થાય છે. સો આઈ થિંક જે ગ્લોબલ ડાયાસ્પોરા અને તેમાં પણ ખાસ કરીને ગુજરાતી લોકો, સો આપણા કન્ટ્રીબ્યુશનને આપણે પોતે સમજવાની જરૂર છે. ઉપરાંત એક વાત હું ખાસ કહીશ તમને લોકોની બધાની સમક્ષ અહીંયા, ચેરિટી. સો ઇન્ડિયન ડાયાસ્પોરા ઇઝ સ્ટ્રોંગ ઇન 3 C's: કોમર્સ, કલ્ચર એન્ડ ચેરિટી. ત્રણેમાં કોમર્સમાં વી આર નંબર 1. કલ્ચર દે પ્રિઝર્વ લાઈક દે આર ઇન ગુજરાત. આપણે ભૂલી જઈએ છીએ પણ એ લોકો નથી ભૂલતા, એન્ડ દેટ્સ વાય આઈ કોલ ધેમ કન્ઝર્વેટરીઝ ઓફ કલ્ચર. જે સમયે અહીંયાથી ગયા હોય તે સમયનું ભાષા, એ સમયનું કલ્ચર એ લોકો જાળવી રાખે છે, એટલે કલ્ચરની કન્ઝર્વેટરી બનીને રહે છે. અને લાસ્ટમાં ચેરિટી. amount of charity Indians are doing abroad is unparalleled, and they are also doing back home. ખૂબ જ સરસ વાત કરી. સંસ્કૃતિનું જતન થશે અને સંસ્કૃતિનું સન્માન થશે તો આપમેળે જે બીજા ક્ષેત્રો છે એમાં પણ સમૃદ્ધિ આપમેળે આવવાની છે. આપ તમામ મહાનુભાવો મારી સાથે જોડાયા આ ચર્ચામાં, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જયભાઈ, થેન્ક યુ સો મચ. થેન્ક યુ. થેન્ક યુ સો મચ. આપણે પાછા મળીશું અહીં એક પછી એક નોનસ્ટોપ સેશન્સ બધા ચાલુ જ છે, એટલે સ્ટે ટ્યુન્ડ. મારે તો એટલું જ કહેવાનું જ જતા એક પછી એક સરસ બધા. મારે પાછું પણ એક ડાયલોગ માટે અહીં આવવાનું છે. હજી સ્પિરિચ્યુઅલ ડિસ્કોર્સ છે, ચિરાગ તમને કહેતા રહેશે, કલ્ચરલ પ્રોગ્રામ્સ છે. એટલે આ સરસ મજાનો મંચ છે જેને છોડીને પાછા કંઈ જતા નહીં. હા, કોઈ ગયા હોય તો એમને બોલાવી જરૂર લેજો મેસેજ કરીને. થેન્ક યુ એન્ડ થેન્ક યુ ઓલ ફોર ડિસ્ટિંગ્વિશ્ડ ગેસ્ટ. તમે જે વાત કરી એ તમે અમારા પ્રતિનિધિ છો. મારે જતાં જતાં એક વાત કહેવાની તમને ખાસ, કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે સીએમ હતા ત્યારે 2003માં એમણે વાઇબ્રન્ટ નવરાત્રિ શરૂ કરેલી શિવાની, અને ત્યારે એમણે કહેલું કે ઇટ્સ અ લોંગેસ્ટ રનિંગ સોંગ એન્ડ ડાન્સ ફેસ્ટિવલ ઓફ ધ વર્લ્ડ. યસ, વાઇબ્રન્ટ ગુજરાત. કારણ કે ગરબા તો એ કે બધા ગુજરાતીઓને ખબર છે, માતાજીની પૂજા આખા ભારતને ખબર છે, પણ બહારની દુનિયાને એમ કહેવું છે કે બ્રાઝિલમાં સ્પેનના કાર્નિવલ નથી, અમારી પાસે 9 રાતનો નૃત્ય ઉત્સવ છે. ઇટ વોઝ અ સ્પેશિયલ પેકેજિંગ ફ્રોમ ગુજરાતી કલ્ચર. અને બધા આપ અલગ અલગ રીતે કરી રહ્યા છો, પોતાની લાઈફથી કરી રહ્યા છો, એના માટે આપ બધાને ધન્યવાદ. થેન્ક યુ. થેન્ક યુ ઓલ. અને હવે જેમ જયભાઈ કીધું તેમ પરફોર્મન્સનો સમય. આપણે આ સેશન પહેલાં જે રીતે 90 કલાકારોને એક સાથે માણ્યા, પણ હવે રજૂ કરવા જઈ રહ્યો છું 7 વર્ષની એક બાળ કલાકારને. આ 7 વર્ષની બાળ કલાકાર દુબઈથી અહીંયા આવી છે અને ખૂબ શોખીન છે ડાન્સની. થેન્ક યુ સો મચ. એક અદ્ભુત પરફોર્મન્સ આપના સમક્ષ થવા જઈ રહ્યું છે. આ દીકરીએ 6 વર્ષની ઉંમરમાં જ આઈફામાં નોરા ફતેહી સાથે ડાન્સ કર્યો અને ખૂબ વાયરલ થઈ ગઈ. સલમાન ખાને પણ એને બર્થડે વિશ કરી, એ વિડીયો પણ ખૂબ વાયરલ છે.
આ દીકરી છે દુબઈથી આવેલી કશ્મી મજમુનદાર. યસ, અરુણાબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપનું સ્વાગત છે અરુણાબેન, વિશેષ ઉપસ્થિતિ. ઓલ સેટ? ટેકનિકલ ઓલ સેટ? ઓકે. તો ખૂબ ખૂબ તાળીઓથી સ્વાગત કરીએ આ દીકરીનું. 6 વર્ષની આ કલાકાર. આમંત્રિત કરીશ કશ્મી મજમુદારને. કશ્મી. ખૂબ નાની વયે સફળતાના સોપાન સર કરવાનું શરૂ કર્યું છે દીકરીએ. આપ સૌના આશીર્વાદની ચોક્કસ જરૂર છે. તો જોઈએ તેનું પરફોર્મન્સ. Sound, please. હેલો એવરીવન, કેમ છો તમે બધા? મજામાં ને? અગર નથી તો પણ તમે થઈ જશો. You know why? Let's show you. Enjoy it. હવે before હું જાઉં થાકી, let's do some I know it's yours too.